નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। સાંજના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન જાણો રાજ્યમાં ઠંડી અને માવઠાને લઈને શું કહ્યું। રાજ્યમાં ઠંડીનું જોર વધી રહ્યું છે। વહેલી સવારે ઠંડા અને સૂકા પવન ફૂંકાતા તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે। રાજ્યમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે। હવામાન વિભાગનું અનુમાન છે કે 2 થી 3 ડિગ્રી તાપમાન ઘટશે, જેના કારણે ઠંડીનું પ્રમાણ વધશે। 2 થી 3 દિવસ બાદ ફરી તાપમાનમાં 2 થી 3 ડિગ્રી વધી જશે। રાજ્યમાં લઘુત્તમ તાપમાન ઘટ્યું છે। રાજ્યમાં સૌથી નીચું તાપમાન નાલિયાનું નોંધાયું છે। નાલિયાનું લઘુત્તમ તાપમાન 8.2 ડિગ્રી નોંધાયું છે। હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન લગાવ્યું છે કે આગામી દિવસોમાં ઉત્તરીય પર્વતીય પ્રદેશના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે। હાલમાં ઠંડી પડી રહી છે, ત્યારે 8 ડિસેમ્બરથી 12 ડિસેમ્બર વચ્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર વધુ રહેતા દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણાના ભાગોમાં વાદળછાયું અને હવામાનમાં પલટો આવવાના કારણે રાજ્યમાં ઠંડી આવવાની શક્યતા રહેશે, જેમાં ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી પહોંચવાની શક્યતા છે। સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઠંડી પડશે। 15, 16, 17માં ઉત્તરીય પર્વતીય ભાગોમાં હિમવર્ષા અને બંગાળના ઉપસાગરમાં હવાના હળવા દબાણ અને અરબ સાગરના ભેજના લીધે રાજ્યના અમુક ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે। 22 અને 30 ડિસેમ્બરના રાજ્યના ભાગોમાં કડકડતી ઠંડી પડશે, જેમાં લગભગ સમગ્ર રાજ્યમાં ગાત્રો થીજાવતી ઠંડી પડશે। આ સાથે 4 નવેમ્બર 2018ના 14.2, 2 નવેમ્બર 2019ના 16.2, 16 નવેમ્બર 2020ના 12.8 ડિગ્રી સાથે નવેમ્બર માસનું સૌથી નીચું તાપમાન નોંધાયું હતું। હવામાન વિભાગના મતે અમદાવાદમાં આગામી 3 દિવસ 16 ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની સંભાવના છે। ઠંડા અને ગરમ આબોહવાના કારણે બંગાળના ઉપસાગરમાં વારંવાર હવાના હળવા દબાણ સર્જાય છે। 15 થી 17 ડિસેમ્બરના ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સામાન્ય માવઠું થવાની શક્યતા રહેશે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।